નમસ્કાર, હું છું સંજય રાવલ. સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં માસ વિના લોકો સામે ઈડર પોલીસ દ્વારા દંડક્રિય કાર્યવાહી હાથ ધરી. જામનગરના જામુડા ગામે કોરોના વેક્સિનનો પ્રથમ ડોઝ ગામજનોને આપવામાં આવ્યો. અમીરગઢ તાલુકાના માનપુરિયા ગામની દૂધ ઉત્પાદન સહકારી ડેરીને ગામ લોકો દ્વારા તારાબંધી કરવામાં આવી. પાલા ગામે છોટાઉદેપુર ડીડીઓના અધ્યક્ષસ્થાને જિલ્લા જળસ્ત્રાવ વિકાસની બેઠક યોજાઈ. જેતપુરમાં જયશક્તિ ગ્રુપ તેમજ જયેશ રાદડિયાના સહયોગથી કોરોના વેક્સિનનો ફ્રી કેમ્પ યોજાયો. નવસારી જિલ્લામાં કોરોના દિવસે ને દિવસે બેકાબુ બની રહ્યો છે, ત્યારે જિલ્લામાં પાછલા 10 દિવસથી કોરોનાના કેસોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ધારી તાલુકાના જીરા ગામે રહેણાંક મકાને રેડ કરી દારૂ બનાવવાના મુદ્દામાલ સાથે એક કિસમને ઝડપી પાડતી પોલીસ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પોગુણ ખાતે આવેલ શ્રી વારાયણ શક્તિપીઠ મંદિર ખાતે આયુર્વેદિક ઉકાળો બનાવી ગામજનોને પીવડાવવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે યોજાનાર ભૂમિ સુપોષણ અભિયાન કાર્યક્રમના ભાગરૂપે પ્રાંતિજ એપીએમસી ખાતે ભાજપની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય, પૂર્વ મંત્રી, જિલ્લા પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, ભાજપ આગેવાનો, પદાધિકારીઓ સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ આરોગ્ય દિવસ પર સારા સમાચાર. દુર્લભ બીમારીથી પીડાતા ધૈર્યરાજ માટે 42 દિવસમાં રૂપિયા 16 કરોડ જમા. કોરોના સંકટ વચ્ચે નફાખોરી. ઓક્સિજનની માંગ વધતા કંપનીઓએ કિંમત વધારી. નક્સલીઓએ કોબળા જવાનની તસવીર મોકલી. જે પત્રકાર પાસે આવ્યો ફોન તેની પૂરી કહાની જણાવી. દિલ્હી બાદ હવે સમગ્ર પંજાબમાં 30 એપ્રિલ સુધી નાઇટ કર્ફ્યુ, રાત્રે 9 થી સવારે 5 વાગ્યા સુધી રહેશે લાગુ. કેન્દ્રમાં પીએમ મોદીની સરકાર રચ્યા બાદ ગૌતમ અદાણીની સંપત્તિ 432% વધી. અનિલ અંબાણીના પુત્ર અનમોલે કહ્યું, નેતા રેલી કરે છે, વેપાર પર જ રોક કેમ. દેશભરમાં બીજી વખત લોકડાઉન લાગી જશે તો પણ ખેડૂત આંદોલન ખતમ થશે નહીં. અમદાવાદમાં આતંકી ષડયંત્રનો પર્દાફાશ, ક્રાઇમ બાચે 3 લોકોની કરી ધરપકડ. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે દર્દીઓને આઈસીયુના બેડ અને વેન્ટિલેટર મળતા નથી. નક્સલીઓની કેદમાં રહેલા સીઆરપીએફના જવાનની તસવીર સામે આવી. દિલ્હીને ટાઇટલ સુધી પહોંચાડવા શ્રેષ્ઠ પ્રયત્નો કરીશ, પંત. ભારત અને ચીન વચ્ચે 9 એપ્રિલે 11મી સૈન્ય સ્તરની બેઠક. રાજ્યના 20 શહેરોમાં રાતના 8 થી સવારના 6 સુધી કર્ફ્યુ. તો આ સાથે સુપરફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.